જયારે કોઈ બેકાર ગાય ને તો કાના ને બધા બોલે, કોઈ બેકાર વગાડે તો કોણ બોલે, બેકાર વગાડ્યું એ તો શૂટિંગ બેકાર કરે તો કોણ બોલાય, એટલે સાસુ કે સોરી વેસ ગોડ પ્રભા. કીધું કે સમય પાસે આવ્યો છે અને સુવાર્તા પર વિશ્વાસ કરો. આજે સુવાર્તા છે, શુભ સંદેશ છે, સારી વાત છે, ભલી વાત છે, સારા સમાચાર છે. બધાને સારા સમાચાર સાંભળવું ગમે છે. જ્યારે કોઈ પ્રેગ્નન્ટ હોય સારા સમાચાર આપજો. કોઈની એક્ઝામ નું રિઝલ્ટ લેવા ગયું હોય તારા મોમાં ઘી ગોળ કે ઘી શક્કર, સારા સમાચાર આપજે. તમે કીધું સારા સમાચાર લઈને આવ્યો છું, વિશ્વાસ કરો સારી વાત છે. અને આપણને જે ખરેખર સારા સમાચાર મળ્યા છે તો બહુ કાનથી સાંભળવું જોઈએ, ધ્યાનથી સાંભળવું જોઈએ. પ્રેસ ગો, જે પ્રભુના સમાચાર હતા એ આશા વાળા સમાચાર હતા. જે આપણને કોઈક આશા આપે, કોઈ મરી ગયું હોય અને કોઈ સારી વાત કે સારા સમાચાર આપે, દવાખાનામાંથી કોઈ ખુશ થતા થતા આવે તો આપણે કહે કેવા સમાચાર, સારા સમાચાર લાગે છે. બોલો બોલો શું થયું શું થયું. અને કોઈ ઉદાસ આવે બોલતા કેમ નહીં, પ્રભુ સુ ખ્રિસ્ત કઈ લઈને આવેલા, સમાચાર લઈને આવેલા. આજે બહુ બધા લોકો સુવાર્તિક થઈ ગયા છે. સુવાર્તિક એટલે ઝોલો લઈને ફરવું, ટ્રેક વેચવું, કોઈ વાત કરવી, તમારા મુખ પર સારી શુભ સંદેશ સારા સમાચાર આપનારના મુખે હસવું આવું છે. પ્રેસ ગોડ, સ્માઈલ. આપણે તો ઉદાસ થઈને જઈએ છીએ, તમારે આવી શકીએ છીએ, કાલે આવજો પાણો ભાવને આપજો, એવા સંદેશ સારા આવ્યા છો. એવું કહેવાય છે બ્યુટીફુલ પીપલ, જે લોકો સરસ વાત કે છે એ લોકોને કહેવાય બેસો બેસો બેસો. બ્યુટીફુલ પીપલ, સરસ લોકો કે જે સરસ વાતો કે છે. પ્રેસ ગોડ, હું સરસ લાગુ છે ને, ખાલી ખાલી કહો. પ્રેસ ગોડ, જો તમે કોઈને ખરાબ સમાચાર કહો અને ભલે સરસ દેખાતા હો તો કે તું કમવા મર, આવા સમાચાર લાવો. સરસ દેખાતો હોય એની વાત જો ખરાબ હોય તો એમાં કોઈ દમ નથી હોતો. બ્યુટીફુલ કહેવાય છે, સરસ કહેવાય છે જ્યારે સંદેશ આ સરસ હોય. લખેલું છે સુવાર્તા કહેનારના પગલા, સુવાર્તા કહેનારના પગલા બહુ ફાસ્ટ હોવા જોઈએ, બહુ ઝડપથી ચાલવો જોઈએ. પણ આપણે જે સુવાર્તા લઈ ગયા છે હવે ક્યાં જઈશું, સુવાર્તા લઈ ગયા છે એટલે કોઈ બોલાય નહીં. જેના સુવાર્તાના પગલા છે કેટલા સુંદર છે, કારણ કે બધાના ઘરે જઈને સરસ સમાચાર આપે છે, સારી વાત કે છે. પ્રેસ ગોડ, એ આશાની વાત કે છે, એ શાંતિની વાત કે છે, એ પ્રેમની વાત કે છે. ઘર તમારું સાવ થશે, પ્રેસ ગોડ, સાજા થશો, સાચું કહું છું, જીવન મળશે. પ્રેસ ગોડ, એવી જે વાત કહેવા કોઈ ઘરે આવ્યું હોય તમને હું આનંદની વાત આપું છું. તમારા માતા છો કઈ વાંધો, ચિંતા ના કરો, સારા થશો, હું સારી વાત લઈને આવ્યો છું. પ્રેસ ગોડ, અને આપણા ત્યાં જે છે એમને ખબર નહીં કઈ સુવાર્તા મળી છે. દુઃખી જાય હતા, દુઃખી રડતા, આપણે કઈ સુવાર્તા મળી છે, દુઃખી સુવાર્તા મળી છે, હસતી સુવાર્તા છે. પ્રેસ ગોડ, ખુશ થવા એવી સુવાર્તા છે. આશા મળે, આશા જાગે, કશું થશે ધડાકો થશે એવું એવી સુવાર્તા છે. પ્રેસ ગોડ, રોમન પત્ર 10મો અધ્યાય 15મી કલમ, અરે કાલે તમે લખો છો ને કાલે વાંચો, ખબર નહીં કેટલાય પાના લખ્યા, કદી વાંચ્યું છે સાંભળો.
रोमन 10:15 कलो क्या छे कोई ना मोकला सिवाय केवते तो जसे અને વતામણી કેનારના વાંચો વળી તેઓને મોકલ્યા વગર તેઓ કેમ કરીને ઉપદેશ કરશે એટલે જે ઉપદેશ કરે જે સુવાર્તિક છે જે સુવાર્તા કરે છે એને પહેલા તો મોકલવામાં હોવો જોઈએ લેટ્સ ગો બોલે સુવાર્તિક સુવાર્તિક એને કોઈ શુભ સંદેશ કે છે અને કે છે તું જઈને આ વાત કે આપણે તો જઈએ છીએ પછી શું કહીશું સુવાર્તા મુખમાં મૂકવામાં આવે છે સારા સંદેશા મૂકવામાં આવે છે અને પછી આપણે કોઈના ત્યાં જઈને સારી વાત કહીએ છે મને મોકલ્યો છે તમારા ઘરે આ વાત કહેવા માટે દુઃખની વાત તો ન જાઓ સારી વાત લઈને જાઓ પ્રેઝ ગોડ પ્રભુની વાત સાંભળીને જાઓ પ્રેઝ ગોડ કે છે મોકલનાર વાંચો 15મી કલમ વળી તેઓને મોકલ્યા વગર તેઓને મોકલ્યા વગર તેઓ કેમ કરીને ઉપદેશ કરશે પછી લખેલું છે કે વધામણીની સુવાર્તા સંભળાવનારાઓના પગલા કેવા સુંદર છે લેટ્સ ગો વધામણી એટલે સારી વાત કહેનારાના પગલા કેટલા સરસ છે આપણે ઈચ્છે છે આપણા ઘરમાં સારા પગલા પડે લેટ્સ ગો અમે ધન્ય થઈ ગયા લેટ્સ ગો એવું જ્યારે પિત્તર આવ્યો કેના સાથે આ તો ખુશ થઈ ગયા અને ભેગા કરી લીધા પ્રેસ ગોડ કરને લેશે ભેગા કર્યા ખબર નહીં પિત્તર કેવો છે કોણ છે અને પછી ઠપકો નહીં આપે ને એનો અકડું સ્વભાવ લઈને આ તો લગ્ન થાય પછી ખબર પડે અકડું સ્વભાવ એ પહેલા તો આપણે બધું સરસ લાગે પિત્તર ને બોલાવ્યો તેડી મંગાવ્યો કે પિત્તર બધા ભેગા થાય છે જો મારું કઈ એ ના કરતો અને પિત્તરે વાત શરૂ કરી સાંભળનારા ઉપર ઈશ્વરનો આત્મા આવ્યો પ્રેસ ગોડ પવિત્ર આત્મા થી ભરપૂર થયા લોકો વધામણી કેનારના પગલા પહેલા તો પિત્તરના મુખમાં વચનો ભરવામાં આવ્યા અને પછી પિત્તર ગયો આમેન મોકલવું જરૂરનું છે સુવાર્તા એટલે ઈસુ ખ્રિસ્ત જીવે છે શું કહે ને મને જેમ અહિયાં ગુસ્સો આવે છે ને એવો હું તમને છોડી લઈશ તમે કયા પ્રકારે જગ્યાએ જાઓ છો જ્યાં ફક્ત હાલેલુયા હાલેલુયા જ્યાં કોમા આવે ફૂલ સ્ટોપ આવે જ્યાં સ્પેસ આવે ત્યાં હાલેલુયા મૂકે છે લોકો અને તમને ખબર ના હોય આખો સંદેશો પૂરો થાય તમે કહો શું શીખ્યા હાલેલુયા બહુ બધું હતું એ મેઇન હતું શીખવાનું એ જ હતું કારણ કે તે સ્વર્ગમાં તો હાલેલુયા જ કરવાનું છે તો શું કરો ચર્ચમાં જતા હશો તમને આવડી ગયું સ્વર્ગમાં હાલેલુયા કરવાનું છે તો ભાઈ ચર્ચમાં કેમ જાઓ છો આવડી ગયું છે શું કરો લોકો ભણવા જાય છે શીખવા માટે શીખી ગયા પછી શું કરે ભાઈ કોલેજમાં જાય શીખી જાય પછી શું કરે બહાર છેલ્લો દિવસ વધામણી કેનાર ના પગલા કેટલા સરસ છે પણ એ વધામણી કેનાર ને પહેલા મોકલવામાં આવ્યો છે પ્રભુ દ્રષ્ટે કીધું મને મોકલવામાં આવ્યો છે મને મોકલવામાં આવ્યો છે યશાયા 6 અધ્યાયમાં લખ્યું છે યશાયા 6 અધ્યાય 7-8 કલમ પ્રભુએ કીધું હું કોને મોકલો એ પહેલા યશાયા 6 દે તેની 7મી કલમ તેણે મારા હોઠોને તે અડાડીને કહ્યું પ્રેઝ ગોડ જો આ તારા પ્રભુએ કીધું કે આના જીભ ઉપર અંગારો મુખ અને વેદી ઉપરથી આગ લીધી એટલે જીભ ને અડક્યો અને પછી કહેવામાં આવ્યું જો આ તારા હોઠને અડક્યો છે તૈયાર હતો મને પ્રેસ ગોડ
મોકલ્યા સિવાય કેમ કરીને જશે? આજે સુવાર્તા નહીં કરવી, પહેલા પ્રભુ મોકલે પછી જવું. કોઈ મોકલે નહીં, તમે જાઓ પછી તમે કહો હેલો શું કહેતા હતા, હું તો પહોંચી ગયો છું, હેલો હા પહોંચી ગયો છું, ફોન સ્વિચ ઓફ આજે પ્રભુ શ્રી કૃષ્ણ. અરે યાર પ્રભુ એ નમો બોલા ગયો, નમો બોલા ગયો જેને મોકલે ને એને કોડ આપેલો. બધા બહુ બધા નીકળ્યા છે એટલે કે છે શાંતિ થાય, તમને શાંતિ થાય. યરમિયામાં યશ હજી હજી કેલમાં ખેલા છે લોકો જેને કહે છે શાંતિ શાંતિ, એ શાંતિ સુવાર્તા નહીં. દેવ તરફથી જો શાંતિ આવે છે અને તમને શાંતિ મળે છે તો દેવે શાંતિ મોકલી અને તમારા ઉપર આવી. પ્રેઝ ગોડ, આમેન. દેવે તમને શાંતિ આપી અને તમે શાંતિ વેચી. દેવે તમને આપી નહીં અને તમે જાઓ અને કશું આવે નહીં. પિત્તર ગયો, પિત્તર કીધું મને પ્રભુ કીધું છે તું આ કે છે અને દેવ પક્ષપાત નથી કરતા, સમજા પડી ગઈ મને, ઊંઘતો તો અને મારી ઊંઘ બગાડી, ભૂખ લાગેલી ભૂખ્યો આવજો કલેશ કે કાવજે પહેલા કાવનો હાલ ઓ પણ અતાન લાગે ભૂખ લાગેલી સપનો આયલો પિત્તર ને પ્રેઝ ગોડ, પિત્તર ને સપનો આવજો તો ભૂખ નહીં. તો કે તું તારી ની મારી ઈચ્છા પૂરી કર, પ્રેઝ ગોડ, તારા મારી ઈચ્છા, પ્રેઝ ગોડ. જે સુવર્તિક છે દેવ તરફથી વાત સંભળાવે છે, પ્રેઝ ગોડ. ગુડ મોર્નિંગ, પ્રેઝ ગોડ, પ્રેઝ ગોડ. ધીરે ધીરે જોડતી પ્રેઝ ગોડ. યશાયા 61 મો અધ્યાય પહેલી કલમમાં જ્યાં લખેલું છે જો મારો સેવક જેને મોકલું છું, 61 મો અધ્યાય પહેલી કલમ, ખાલી ગરીબ માટે છે, જે લોકો દુખી છે, જે માદા છે, જે બંધન માં છે, એમના માટે જ સારા સમાચાર છે. પ્રભુ કીધું દુખી છે ત્યાં તું ખુશી ની વાત લઈ જા, આ લોકો ઓલરેડી ખુશ છે. તો દુખી હોય ભાઈ તમારા ઘરમાં કોઈ દુખી છે, તમારે કોઈ માદું છે, તમારે કોઈ રોગી છે, તમારે કઈ તકલીફ છે, સુવાર્તા. પ્રભુ કીધું તેને મારો અભિષેક કર્યો છે દિનોને વધામણી કહેવા માટે. પ્રભુ નો આત્મા આવ્યો અને યશાયા કહેવા માંડ્યું તું પવિત્ર થઈ ગયો છે, પ્રેઝ ગોડ, તું શુદ્ધ થઈ ગયો છે, તને સેન્ટિફાઈડ કર્યો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કીધું મને દેવે પવિત્ર કરીને મોકલ્યો છે, મને અભિષેક કરીને મોકલ્યો છે. વાંચો ફરતી, પ્રભુ યહોવાનો આત્મા મારા પર છે, પ્રભુનો આત્મા મારા પર છે, જે સુવાર્તા કરે છે એને તો પહેલા દેવ મોકલે, બીજું અભિષેક થવો જરૂરનો છે, પ્રેઝ ગોડ, અને દીનો પાસે મોકલ્યો છે. પછી વાંચો, કારણ કે દિનોને વધામણી કહેવા સારું, દિનોને ગરીબો માટે સુવાર્તા છે, ભગ્ન હૃદયો વાળા જે લોકોનું હૃદય તૂટી ગયું છે, બંદીવાનોને છૂટકારો, જે લોકો બંધનમાં છે, તથા કેદીઓને કેદખાનું ઉગાડવાની ખબર પ્રસિદ્ધ કરવા સારું, જે લોકો જેલમાં છે તેમને કહેવાનું છે બંધ ગયો, એ સુવાર્તા છે. તમે જેને કહો ભાઈ મારી ઓળખાણ છે પેલા પોલીસમાં, તું ચિંતા ના કર, આવું નહીં કેદીઓ છોડાવવા માટે મોકલે છે, આવું નહીં, હેલો મામલતદાર, એવું નહીં ભાઈ તમે ઊંચી પહોંચે ના, તને કોણ મોકલ્યા, તને કોણે મોકલ્યા, ખ્રિસ્ત મોકલે, અભિષેક કરીને મોકલે, પ્રેઝ ગોડ. પ્રભુ પાસે વચન સાંભળીએ, ખુશ થઈએ અને ખુશી લઈને જઈએ, આમેન. આપણે પોતે દુખી હોઈએ, બિલકુલ સુવાર્તા ના આપીએ,
તમારા દુઃખ પેલા દૂર કરો, તમે ખુશ થાવ, તમને કોઈ સુવાર્થ આપવા આવશે, તમને કોઈ ભગ્ન હશે હૃદય તો તમને કોઈ હસાવશે, પછીથી તમે ખુશીથી લઈ જઈ શકો છો સુવાર્તા. પ્રેઝ ગોડ. માદા મને કેમ આવ્યા તું? અરે પેલા માદા સાજા થયા એને કહેવા આવ્યું તમને, તમે માદા છો તમે જાઓ અંદર. આપણે કોઈ માધુ આવ્યું હોય, માદા મને કેમ આવ્યા, શું થયું પાછું, ગુજરી ગયા હું? હા એ બાની અમને રજા આપી દીધી. ભલા તમે ખુશ થાવ. પ્રેઝ ગોડ. આપણે જે સારી વાત કહીએ છે, ખુશીની વાત કરીએ છે, તાવ લગન નહીં થાય એવી વાત નહીં કરતા, તાવ હૃદય તૂટી ના જાય પ્રભુ બોલું કરે. પ્રેઝ ગોડ. એવું સારા શબ્દો બોલો સારું છે, પણ પેલા પ્રભુની અજુનો બેસીએ અને કહે પ્રભુ મને કહો શું સમાચાર છે, પછી કહીએ જો તારા માટે નહીં તારા માટે પેલું બીજું મસ્ત છે, એવું બીજું મસ્ત છે. પ્રેઝ ગોડ. પ્રેઝ ગોડ. આપણે એમ નહીં કહીએ કે એની મનની ઈચ્છા બધાય, પ્રભુ તમારી મનની ઈચ્છા બતાવી દો એટલે એટલે કહું કે ખુશી આપી દઈશ. પ્રેઝ ગોડ. આથી સુધી માધો એવો ને એવો જ હતો, એટલે કોઈ સુવાર્તા નથી, કોઈ ખુશીની વાત નથી. બધા જ્યારે દૂધ કે છે પાણી લાવો તો એ કે છે પાણી હલતું ત્યારે ઉતરા જતો, પણ કોઈ મારું સાંભળતો નતો, કોઈ ઉતારતો નતો. પ્રભુ કીધું મને ખબર પડી, મને મને મોકલ્યો છે. પ્રેઝ ગોડ. ખુશ થા ખાટલો ઊંચક. પ્રેઝ ગોડ. પ્રેઝ ગોડ. આ સુવાર્તા છે. આપણને જ્યારે મોકલવામાં આવે છે, આપણને અભિષેક કરવામાં આવે છે, મોકલવામાં આવે છે પાવર સાથે, મોકલવામાં આવે છે અધિકાર સાથે, મોકલવામાં આવે છે. પ્રભુ શ્રી ખ્રિસ્તે કીધું મને અભિષેક કરીને ગરીબો દુખી બંધનમાં છે દરિદ્રી છે તેઓના પાસે મોકલ્યા છે. પણ આ વાત પણ સાચી છે યશાયા 53 પહેલી કલમ, રોમન પત્ર 10:16 કલમ, 2 કોરિન્થી 4:3 ત્રીજી કલમ. ઘણી વાર જેના માટે વચન હોય એ ના સાંભળે માટે હોય છે. ફરી કહું છું, અમારા સંદેશા પર કોણે વિશ્વાસ કર્યો છે, અમારી સુવાર્તા પર કોણે વિશ્વાસ કર્યો છે, એ લોકો વિશ્વાસ ના કરે માટે સંભળાવવામાં આવે છે, કે જેથી ન્યાયના દિવસે કહી શકીએ તને સારી વાત કીધી પણ તારા મનનું મનનું કર્યું. અમારા સંદેશા પર કોણે વિશ્વાસ કર્યો છે? લોકોએ જોઈને પણ ના જોયો, લોકો નથી સ્વીકાર શકતા. એ તો આપણે ધન્ય છે, આપણે સુવાર્તા સ્વીકારી અને આશા મળી. આપણે સ્વર્ગમાં જઈશું આ પ્રમાણે પ્રભુ તૈયાર કરી જગા. પ્રેઝ ગોડ. અને આપણે ગાંડાની છે માની લીધું. પ્રેઝ ગોડ. આમેન. આપણે કે સ્વર્ગ નતું જતું, આપણે તો એનું એનું દુનિયા જોઈતી હતી, એનું કામ થયું જતું હતું. પણ પ્રભુ વિશ્વાસ કે છે આ કાળમાં આવનાર કાળમાં 100 ગણું વધશે. પ્રેઝ ગોડ. પ્રભુ આપણને આશા આપે છે. સ્વાર્થ ઘણા નથી માનતા. બીજો કરંથી 4:10 કલમ અહીંયા પાઉલ કે છે અમારી સુવાર્તા, અમારો સારો સંદેશો, અમારી સારી સારી વાતો તમારા માટે બધું ભલું ભલું બોલીએ છે એ ઢંકાઈ જઈએ છે. તમારા માટે નહીં જાઓ, અમારી સુવાર્તા ઢંકાયેલી છે, જે નાશ પામે છે એમના માટે નહીં બોલીએ. કારણ કે તેઓને કહીશું તેઓ નહીં સાંભળે એવું અમને મનમાં થાય છે. પણ આપણે એટલા પરિપક્વ નથી, માટે પ્રભુ કીધું જાઓ દેશના બધાને સુવાર્તા કહો, સારી વાત કહો, અને એમના કામ થાય અને થશે કે જેથી તેઓ વિશ્વાસ કરે, અને છતાં જોઈને પણ ના માને સુવાર્તા પર વિશ્વાસ ના કરે તે પ્રાધી થશે. આપણે સારા વાત આપી અને તરત તમારું ભલું થયું કે નહીં થયું, થોડું થોડું થયું કે તો બધા
જૂઠું ના બોલો યાર, હાથ તો ઊંચા ના કરો. યસ ગોડ, આપણે સુવાર્ત મળી એ સમય આપણું ભલું થયેલું, હા કે ના? કોણ હતું તું? સાચું બોલજો. અને આપણે બહુ ઉત્સાહી હતા, પ્રેસ ગોડ, આપણે આશાના સમાચાર મળ્યા, આપણું કઈ થઈ જશે, આપણું તો કઈ થઈ જશે એવા સમાચાર મળ્યા, અને આપણે ખુશીથી સુવાર્ત આપણે વિશ્વાસ કર્યો. પ્રેસ ગોડ, તો જે ઈરાદાથી દેવે આપણને સુવાર્ત કીધી અને આપણે વિશ્વાસ કરી શક્યા. ઘણા લોકો વિશ્વાસ નથી કરી શકતા. બાઇબલમાં લખેલું છે, રોમન પત્ર પહેલો અધ્યાય પહેલી કલમ, દેવની સુવાર્ત છે, દેવ તરફથી પ્રભુ યેસુ ખ્રિસ્ત આવ્યા. સાંભળજો સાંભળજો, શું લઈને આવ્યા, શું વાત કેવા આવ્યા? દેવની સુવાર્ત છે, એ કૃપાની સુવાર્ત છે. પ્રેઝ ગોડ, પ્રેઝ ગોડ. દેવ તરફથી યેસુ ખ્રિસ્ત કસુ લાવ્યા, જો કૃપા છે. પ્રેઝ ગોડ, વિશ્વાસ કરો. પ્લીઝ પ્લીઝ, મને મોકલ્યો છે પ્રભુ યેસુ ખ્રિસ્તની સુવાર્ત. આમેન. પ્રભુ યેસુ ખ્રિસ્ત જે બોલતા હતા દેવ તરફથી, દેવની સુવાર્ત, દેવની વાતો જે પ્રભુ યેસુ ખ્રિસ્ત લઈને આવ્યા, એ કૃપાની સુવાર્ત. ખ્રિસ્તની જે સુવાર્ત છે, સમાધાન કર્યું તમારું, શાંતિની સુવાર્ત છે. પ્રેઝ ગોડ. ખ્રિસ્ત જે વાત લઈને આવ્યો પોતા તરફથી, જે વાત લઈને આવ્યો પોતા તરફથી, સમાધાન થયું છે. અને યેસુ ખ્રિસ્તે પોતાના શિષ્યોને કીધું, જાઓ શાંતિ લઈને જાઓ, સમાધાન થયું છે. પ્રેઝ ગોડ. અને દેવ તરફથી જે વાત છે એ કૃપા મળી છે. દેવના દીકરાની સુવાર્તા ભાવે પ્રમાણે કે છે, રોમન પત્ર પહેલો અધ્યાય નવમી કલમ, દેવનો દીકરો ઉઠ્યો, જીવતો થયો છે. પ્રેઝ ગોડ, આમેન. આપણે આશા મળી છે, આશાની સુવાર્તા છે. પ્રેઝ ગોડ, દેવના દીકરાની જે સુવાર્તા છે આશાની સુવાર્તા છે. એટલે કહેલું છે, દેવનું રાજ્ય જે ચર્ચ છે, મંડળી છે, એમાં આવો. ત્યાં દેવનું રાજ્ય છે. પ્રેઝ ગોડ, ત્યાં દેવ કામ કરે છે. વાંચે તો પિત્તર પત્ર, પિત્તર પત્ર પહેલો પિત્તર પત્ર ચોથો અધ્યાય કોઈ વાંચો, વાંચો ચોથો અધ્યાય, તેની ચોથો અધ્યાય સાંભળો, સત્તરમી કલમ, કેમ કે ન્યાયકરણનો આરંભ એટલે ન્યાય થવાની શરૂઆત. દેવની મંડળી, દેવની, દેવનું જગત નથી, દેવની જે મંડળી છે, દેવના જે લોકો છે, જે લોકોએ દેવને સ્વીકાર કર્યો છે એમના ઉપર દેવ સત્તા ચલાવે છે. તમે જેને જીવન સોંપ્યું હોય એ તમને મારે, તમે જેને જીવન સોંપ્યું હોય એ તમને ડાંટે, એ તમને ઠપકો આપે. તમે જેને રાજ્યમાં બોલાવ્યા, તમે જેનું રાજ માંગતા હો, તમે ભાજપ કહેતા હો તો ભાજપ તમારા પર સત્તા ચલાવે. કોંગ્રેસ ને તમે પોતે સ્વીકાર્યા હોય તો કોંગ્રેસ તમારા પર સત્તા ચલાવે. ન્યાયકરણનો આરંભ દેવે મારવાની શરૂઆત કરી, મંડળીમાં આરંભ થયો છે. અને જો આપણામાં આરંભ થયો છે તો જેઓ દેવની સુવાર્તા નથી માનતા, કૃપા છે. પ્રેઝ ગોડ. એ કૃપામાં બધા આવ્યા છે, દેવના રાજ્યમાં આવ્યા છે. આપણે આ ફેલાવવું જરૂર છે, દેવના રાજ્યમાં ભાગીદાર થાઓ. પ્રેઝ ગોડ. જ્યાં પ્રભુ યેસુ ખ્રિસ્ત પોતાની મનમાની કરે છે, બધા ચર્ચમાં પ્રભુ યેસુ ખ્રિસ્તની મનમાની નથી થતી. ફરીથી કહું છું, બધા ચર્ચમાં પ્રભુ યેસુ ખ્રિસ્તની સત્તા નથી, બધા પોતપોતાની મનના રાજા છે. ચર્ચોમાં ગાલમેલ થાય છે અને પ્રભુ યેસુ ખ્રિસ્ત કશું કરતા નથી. કેમ? કારણ કે ત્યાં એ બોસ નથી,
ઈસુ ખ્રિસ્ત જે રાજા છે ત્યાં ફેટ પકડે છે કે મારા ઘરમાં આની ચાલે. પ્રેઝ ગોડ, પ્રેઝ ગોડ. પણ જે ઘરમાં મારા મારી કેસ થાય છે ત્યાં બિલકુલ ઈસુ ખ્રિસ્ત નથી. પ્રભુ કે મારા ઘર માં હું રાજ કરીશ. અને પોતાના ઘરમાં આવ્યા એટલે કીધું મારું ઘર પ્રાર્થનાનું ઘર કેવા છે. સોટો લીધો, બધાને કાઢ્યા માર્યા, હા કે ના? પ્રભુ વિશે બધા માર્યા. કેમ? કારણ કે ત્યાં એનો આરંભ છે. પ્રેસ ગો, ત્યાં એ કરી શકે છે. પ્રેસ ગો, દેવનું જે રાજ્ય છે એની સુવાર્તા ફેલાવી જરૂર છે. ચર્ચ માં લોકોને બોલાવવા જરૂર છે. આવી જાઓ, અહીંયા ઈસુ ખ્રિસ્ત રાજ કરશે. અને મંડળીમાં કે છે જો કોઈ અયોગ્ય રીતે પ્રભુ ભોજન લેશ એને શું થાય છે? સજા થાય છે. જેથી જગતના સાથે સજા ના થાય. બોલો મંડળીમાં સજા થાય છે. જે લોકો મંડળીમાં રહેવા નથી માંગતા એમની સાથે દેવ કોઈ સંબંધ નથી રાખતો. મંડળીમાં સજા થાય છે. પ્રતિકાંડ 14મો અધ્યાય 6મી કલમ, પહેલો પિત્તર પહેલો અધ્યાય 25મી કલમ. આ સનાતન સુવાર્તા શું છે? જે વાત સનાતન છે. પ્રેઝ ગોડ, આમેન. જે વાત સનાતન છે. તમે માદા સાયા કરો અને માદો મરી જાય પછી એને ઉઠાડો. મોઈલા ઉઠાડો. પ્રેઝ ગોડ. ભાઈ પાછો મરી ગયો, મોઈલા ઉઠાડો. ભાઈ પાછો મરી ગયો, મોઈલા ઉઠાડો. ક્યાં સુધી કરાય? ક્યાં સુધી કરાય? કોઈ મરી ગયો હોય, પ્રભુ કીધું મોઈલાને ઉઠાડો. પાછો મરી ગયો, શું કરવાનું? પાછો ઉઠાડો. સ્વાર્થા સનાતન સ્વાર્થા શું છે? સાંભળ્યો. પહેલો પિતર પહેલો અધ્યાય 25મી કલમ, પહેલો અધ્યાય પ્રભુનું વચન સદાકાળ રહે છે. બોલો, દેવનું વચન સદાકાળ રહે છે. આગળ, અને જે સુવાર્તાનું વચન તમને પ્રગટ કરવામાં આવ્યું, અને જે સુવાર્તાનું વચન તમને પ્રગટ કરવામાં આવ્યું તે એ જ છે. પ્રેઝ ગોડ. સાંભળજો, ટેમ્પરરી જે વસ્તુ છે અને જે ઇટર્નલ વસ્તુ છે, ટેમ્પરરી અત્યારની જે સુવાર્તા છે અને ઇટર્નલ જે સુવાર્તા છે ઈસુ ખ્રિસ્ત દેવ, એ સનાતન છે. ઈસુ ખ્રિસ્ત માણસ એ ટેમ્પરરી, ઈસુ ખ્રિસ્ત દેવનો દીકરો એ ટેમ્પરરી થોડા સમય માટે, ઈસુ ખ્રિસ્ત સેવક એ થોડા સમય માટે. પ્રેઝ ગોડ, પ્રેઝ ગોડ, પ્રેઝ ગોડ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક દૂત થોડા સમય માટે, પણ ખરેખર સનાતન દેવ તારું રાજ્ય સનાતન છે. પ્રેઝ ગોડ, આમેન. પ્રેઝ ગોડ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત સદા રાજ કરશે. અને જો તમારો દેવ પોતે તમારા આંસુ લીછી નાખશે, દેવ આપણી સાથે. પ્રેઝ ગોડ, આમેન. આ સનાતન છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત રાજ્યો તોડી નાખશે. જેટલું પણ બધું બનાવ્યું છે એક પછી એક પછી એક એ બધું તોડી નાખશે. અંત આવશે. પ્રેઝ ગોડ, આમેન. બધું તોડી નાખશે. અત્યારે તો આપણે જે માનીએ છે પણ એ બધું તોડી નાખશે. પહેલો કોરંથી 14મો અધ્યાય 15મો અધ્યાય 24મી કલમ, મોટી વાંચો. પહેલો કોરંથી 15મો અધ્યાય 24મી કલમ વાંચો. મોટેથી 28મી કલમ 24મી કલમ. પછી જ્યારે તે એટલે બાપને રાજ્ય સોંપી દેશે, જ્યારે તે સગળી રાજ્ય સત્તા તથા સગળો અધિકાર તથા પરાક્રમ તોડી પાડશે, ત્યારે અંત આવશે. પ્રેઝ ગોડ. સ્ટેન્ડર્ડ છે, જે બધા અધિકારો છે એ બધું પાડી નાખશે, ત્યારે અંત આવશે. એના જે બધા પોઝિશન છે, એને જે બધા હોદ્દા બનાવ્યા છે, બધું પાડી નાખશે,
28મી કલમ પણ જ્યારે સર્વને તેને આધીન કરવામાં આવશે ત્યારે જેણે સર્વને તેને આધીન કર્યા છે અને દીકરો પોતે પણ આધીન થશે જેથી દેવ સર્વમાં સર્વ થાય. પ્રેઝ ગોડ. બધું ખ્રિસ્તના પદ તળે મૂકવામાં આવશે અને એ છેલ્લું કામ છે ખ્રિસ્ત પોતે પિતાના ચરણે મૂકશે. છેલ્લી આધીનતા છેલ્લી વાર આધીન થશે. દીકરો હતો એ સમય આધીન થયો, દૂત હતો એ સમય આધીન થતો હતો, એને મોકલવામાં આવતો હતો, સંદેશ આગળ હતો. આધીનતા નોંધતા આવશે પછીથી દેવ. દેવ જે છે સર્વમાં સર્વ. હિબ્રો પત્રમાં લખેલું છે, હિબ્રો પત્ર બીજો પહેલો અધ્યાય, હિબ્રો પત્ર પહેલો અધ્યાય 8મી કલમ. પણ પુત્ર સંબંધી પુત્ર માટે દેવ શું કહે છે? આપણે જ્યારે પુત્ર કહીએ છીએ, જે નાનો છે કહીએ છીએ, જે અધીન છે કહીએ છીએ, એના વિશે દેવ સાચી સાક્ષી આપે છે. વાંચો. પણ પુત્ર વિશે તે કહે છે, અધીનતામાં છે, નાનો છે, એના વિશે દેવ સાક્ષી આપે છે કે થોડા સમય માટે ઉતરતો થયો, થોડા સમય માટે દાસ નું રૂપ ધારણ કર્યું. બેશક સત્ય ધર્મ નો મર્મ મોટો છે, તે મનુષ્ય રૂપમાં થોડી વાર માણસ કરતા દૂતો કરતા ઉતરતો થયો, થોડી વાર દેહ ધારણ કર્યું, મનુષ્ય રૂપમાં આવ્યો. દેવ સમાન હોવાને પકડ્યા કોઈ ચુનાઈ થોડા સમય માટે. પછી આપણે એના પર માનનો મુગજ જોઈએ છે. દેવે તેને સૌથી ઊંચું નામ આપ્યું, પ્રેઝ ગોડ. અને આપણે આ સનાતન માનીએ છીએ, આ સનાતન માનીએ છે. પ્રેઝ ગોડ. આમેન. દૂતોના દીઠામાં આવ્યો, દૂતો પણ સુવાર્તા ઈચ્છે છે, પણ આ મંડળીને પ્રગટ થયું. પ્રેઝ ગોડ. જે ચર્ચ છે એને બધું પ્રગટ થયું. એટલા માટે પાઉલ કહે છે, મંડળી દ્વારા જગતના લોકોને દેવની વાત પ્રગટ થાય. પ્રભુ જોઈશ પહેલો તેમાંથી ત્રીજો અધ્યાય 16મી કલમ. તે બેશક સદધર્મનો મર્મ મોટો છે, તે મનુષ્ય રૂપમાં પ્રગટ થયો, આત્મામાં તે આત્મા ન્યાય કર્યો, દૂતોના જોવામાં આવ્યો અને તેને મહિમામાં ઉપર લેવામાં આવ્યો. પ્રેઝ ગોડ. આ પ્રભુ સુ ખ્રિસ્ત એ માણસ થયો, દીકરો થયો, સેવક થયો, અધીન થયો, દૂત બન્યો, મેસેન્જર બન્યો. આ બધું જે છે આ ટેમ્પરરી છે, થોડા સમય માટે. બધું છેલ્લું જે છે છેલ્લી વાર આધીન થશે, સોંપી દેશે અને કહેશે મેં કશું ગુમાવ્યું નથી, અને વિશ્વાસ જે છે એને માન મળશે. બધા દૂતોને કહેવામાં આવશે એનું ભજન કરો. આજ છે કે જેના માટે દુનિયા બનાવવામાં આવી, આજ છે જેના દ્વારા તમે બન્યા છો. પ્રેઝ ગોડ. આમેન. આ સારો સંદેશો છે કે આપણે જેનું ભજીએ, જેને ભજન કરીએ છે, જેને મધ્યસ્થ માનીએ છે, જે ન્યાય કરશે એ જ આપણો પ્રભુ છે. પ્રેઝ ગોડ. જે પરા જેવું રહે છે, સમરૂની માણસ જેવું, પારકા જેવો, પણ એ ખરેખર કે જે પોતાના લોકો પાસે આવ્યો, પોતાના લોકો એને ઓળખો નહીં, યહૂદીઓ ઓળખો નહીં, પણ વિદેશીઓએ એનો સ્વીકાર કર્યો. પ્રેઝ ગોડ. આમેન. આપણે એનો સ્વીકાર કર્યો છે.
આપણે દેવની સુવાર્તા માનીએ છીએ. દેવે ઈસુ ખ્રિસ્તને મોકલ્યા એ શબ્દો સાથે તમારા પર અત્યારે કૃપા થઈ છે, તક મળી છે, પસ્તાવો કરો. ઈસુ ખ્રિસ્તે બધા શિષ્યોને કીધું, જાઓ સુવાર્થ કરો, કહો સમાધાનની વાત, આશા આપો. ઈસુ ખ્રિસ્ત દેવનો દીકરો, આશા આપો. કૃપા થઈ છે, આશા મળે છે. ચર્ચ મળે છે, સમાધાન થયું છે પિતા સાથે, પિતાનો ગુસ્સો શાંત થયો છે. ઈસુ ખ્રિસ્ત બલિદાન આપ્યો છે. પ્રેઝ ગોડ. ઈસુ ખ્રિસ્તના બલિદાનના લીધે સમાધાન થયું છે, શાંતિ થઈ છે, શાંતિમાં જીવીએ છે. આપણે માંગવું જોઈએ, પ્રભુ મને મોકલો શબ્દો સાથે, સુવાર્તા સાથે. પ્રેઝ ગોડ. અમેઝિંગ ગોડ. જેને દેવ મોકલ્યો છે, સાંભળજો, બહુ ફાસ્ટ જોઉં છું. રોમન 15:20 પહેલો કોડથી ચોથો અધ્યાય 15મી કલમ, જે સુવાર્તા આપે છે એ પાયો નાખે છે, એટલે બાપ બને છે. જે સુવાર્તા લાવે છે એની સાથે સાથે મુક્તિ તારણ, જેને આપવામાં આવે છે સુવાર્તા, એને તારણ મળે છે, એને સહાય પણ મળે છે. એફએસસી પહેલો અધ્યાય 13મી કલમ માંથી ચોથો અધ્યાય 30મી કલમ, 9મો અધ્યાય 35મી કલમ, પહેલો કોરિન્થી 15મો અધ્યાય પહેલી બીજી કલમ, કોલોસી પહેલો અધ્યાય 6ઠી કલમ, સુવાર્તામાં તારણ છે. જે સાચી સુવાર્તા છે એ મફત છે. જેને સુવાર્તા આપો, પૈસા લેવા નહીં. માધો સાર થાય, પૈસા લેવા નહીં. વર્ગાળમાંથી કોઈ મુક્ત થાય, પૈસા લેવા નહીં. પૈસા લેવા નહીં. કેટલી બધી વાર માથી સુવાર્તા 10મો અધ્યાય 8મી કલમ, પેતે કરતા 8મો અધ્યાય 2જી કલમ, પિતર કે છે પૈસાથી વેચાતો લેવાનું ધાર્યું મફત. રોમન 3:24 મફત તારણ. રોમન 8:32 ઈસુ ખ્રિસ્ત ને આપ્યો એ કેમે કેને બધું નહીં આપે મફત. પેલો કોરંથી 9:18 પૌલ કે છે મફત આપી. બીજો કોરંથી બીજો અધ્યાય 12મી કલમ 11:7 કલમ, અમે કશું લીધું નહીં. પ્રેઝ ગોડ. મફત સુવાર્તા, સુવાર્તા પ્રભુની વાત જ્યારે કહીએ છે, પ્રભુ સાથે છે એની સાક્ષી આપવી જોઈએ. પ્રેઝ ગોડ. મેં મોકલ્યો છે તો એની સાથે હોઉં છું. માથે સુવાર્તા 16:20 કલમ, પેદ કરતા 10:08 કલમ, રોમન પત્ર 15:19 કલમ, 18મી કલમ, પહેલો કોરંથી 2:4 કલમ, પહેલો થસ્સલોની 1:5 કલમ, પૌલ કહે છે અમે ખાલી શબ્દની વાત નતા કરતા પણ શબ્દ સાથે ડેમોન્સ્ટ્રેશન કરતા હતા. અમે ડેમોન્સ્ટ્રેશન કરતા હતા. આજે સુવાર્તામાં ડેમોન્સ્ટ્રેશન નથી હોતું. કોઈ જ્યારે કશું આપવા જાય ડેમોન્સ્ટ્રેશન હોય છે કે નહીં? ડેમોન્સ્ટ્રેશન સમજાય છે, સમજણ પડે છે. ડેમોન્સ્ટ્રેશન કોઈ માધુ છે, પ્રભુ મોકલ્યા છે તો ચલો ભાઈ સારા પણ આપી દો, ચલો ડેમોન્સ્ટ્રેશન કરો, ડેમોન્સ્ટ્રેશન કરો, દેખાડો પ્રભુ શું કરીસ, ગામે ગામ જઈને મને મોકલ્યો છે એવી ખાતરી કરાવવા માટે ચમત્કારો કરતા. પ્રેઝ ગોડ. પ્રેઝ ગોડ. પ્રભુની હજુરમાં રહીએ અને પછી જઈએ અને અસરકારક સુવાર્તિક થઈએ. પ્રેઝ ગોડ. આમેન. પ્રેઝ ગોડ. આમેન. ગોડ. આપણું જે જીવન છે પ્રભુ આપણે મોકલે ત્યાં સુધી રાહ જોઈએ, તૈયાર થઈએ. પ્રેઝ ગોડ. સાચી સુવાર્તામાં માસ, માર્કની સુવાર્તા 8:32 કલમ, માર્કની સુવાર્તા 8:32-10:29 અને પેદા કરતા 20:24 કલમ, પૌલ કહે છે મેં મારા જીવને વાલો નાગળ્યો. જે સુવાર્તા કરવા નીકળ્યો છે એને પોતાના જીવને વાલો નહીં ગણવો. જે સુવાર્તા માટે જીવ ગુમાવ્યો છે એને તે બચાવે છે.
પ્રેઝ ગોડ. આમેન. વાર્તા કેનાર એ પોતાના જીવની પરવા નથી કરતો, ઘરની પરવા નથી કરતો. પ્રેઝ ગોડ. હવે તો મીટિંગમાં જઈએ, સુવાર્તા કરવાની જતા એટલું યાદ રાખજો. અમે બી સુવાર્તા કરીએ, બિલકુલ બોલતા નહીં. હવે આપણે શનિવારે દંતા દિવસ સુવાર્તા કરવા ના, સુવાર્તા તો અમે સાંભળવા જઈશું. પ્રેઝ ગોડ. સારી વાત સાંભળવા જઈશું. પ્રેઝ ગોડ. આપણે સુવાર્થ કેવા જઈએ, પ્રભુ હજુરમાં બેસવું જરૂર છે. સુવાર્થ ગરીબો માટે છે. માત્ર સુવાર્થ 11:5 લુક 4:18 અને લુક 7:22 સુવાર્થ ગરીબ માટે છે. 2 કોરિન્થી 4:5-8 પોતાને પ્રગટ નહીં કરવો. તમે જ્યારે સુવાર્થ લઈને આવ્યા છો પોતાનું ઇન્ટ્રોડક્શન ના આપો. તમે જે મોકલે છે એની વાત કરો, પૈસા ના લો, ગરીબ ને આપો, ડેમોન્સ્ટ્રેશન કરો. પ્રેઝ ગોડ. અરે સુવાર્તાની સત્તા દેવ એમાં ટેકો આપે. પ્રેઝ ગોડ. છેલ્લી વાત, સુવાર્તા જે કહે છે એ ન્યાય પણ કરે છે. ધૂળખંડ કરવું ના સાંભળે તો ફિલિપ જાય છે હપ્સી કોજાને વાત કહેવા માટે, સાંભળજો, ત્યારે પૂરી સુવાર્થ સમજાવે છે અને બાપ્તિસ્મા લેવા તૈયાર થાય છે. સુવાર્તા સમજાવી જરૂરી છે, કેવી નહીં શીખો. તમે કીધું જાઓ કહો, સાબિતી પણ આપો, વિશ્વાસ કરાવો. પ્રેઝ ગોડ. માત્રી સુવાર્તા 16:15 પહેલો થસ્સાલોનિકી 2:8-9 પહેલો પિત્તર 4:6 ને 4:17 પહેલો થસ્સાલોનિકી 2:8-9 ત્યાં લખ્યું છે જેઓ સુવાર્તા માનતા નથી તેમના શા હાલ થશે. પહેલો પિત્તર 4:6-4:17 પહેલો થસ્સાલોનિકી વાંચો 2:8-9 પહેલો થસ્સાલોનિકી 2:8-9 મોટેથી વાંચો. પહેલો થસ્સાલોનિકી 2:8 વળી હવે તમારા પર બહુ મમતા રાખીને તમને કેવળ દેવની અમે દેવની સુવાર્તા કહેતા બહુ મમતા એલ નહીં પ્રેમ રાખ્યો. પ્રેઝ ગોડ. બહુ મમતા રાખ્યો તમને સરસ સંદેશો આપ્યો. પછી આગળ ઓકે, કારણ કે તમે અમને બહુ પ્રિય થઈ પડ્યા. તમે અમારો શ્રમ તથા કષ્ટ સંભાળો છો, કેમ કે તમારા માને કોઈને ભારરૂપ ન થઈએ માટે અમે રાત દાડો કામ કરીને તમને દેવની સુવાર્તા પ્રગટ કરી. પ્રેઝ ગોડ. પ્રભુ તરફના પ્રભુ સુખે છે, પ્રભુ સુખે છે. પહેલાના સેવકો ઉત્તાતા સુખ છે, પ્રભુની ઈચ્છા સુખ છે, પ્રભુની ઈચ્છા સુખ છે. એમાં પણ આવો છે, પ્રભુ મને કહો, પ્રભુ મને કહો. પ્રેઝ ગોડ. પ્રભુ તરફથી વાત સાંભળીએ. બીજો થસંગ પત્ર પહેલો અધ્યાય, બીજો થસંગ પત્ર પહેલો અધ્યાય વાંચો છે નહીં, 8 ઉપર ની કલમ વાંચો. વાંચો. અને જ્યારે પ્રભુ ઈસુ સ્વર્ગમાંથી પોતાના પરાક્રમી દૂતો સાથે અગ્નિની જ્વાળામાં પ્રગટ થશે ત્યારેથી તમે દુઃખ સહન કરનારા તમે જે સુવાર્તાને દુઃખ સહન કરો છો અમારી સાથે વિસામો આપે. હા, પછી તે વેળા જેઓ દેવને ઓળખતા નથી, જેઓ દેવને ઓળખતા નથી ને જેઓ આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તા માનતા અને પ્રભુ ઈસુ ખ્રિસ્તની જે સારી વાત છે નથી માનતા તેઓને તે સજા કરશે. સજા કરશે એટલે સુવાર્તા બધે જ કેવું જરૂર છે. પ્રેઝ ગોડ. અને લોકો બચે એ ઈરાદાથી કેવું જરૂર છે.
જે સુવાર્તા લઈ જાય છે તેના પગલા સુંદર છે, કેમ કે તે કોઈને આશા આપે છે, કોઈને શાંતિ આપે છે, પ્રેમ આપે છે, સત્ય આપે છે, જીવન આપે છે, અને એ સહાય કરવા માટે જાય છે, છોડાવવા માટે જાય છે, બચાવવા માટે જાય છે. એ ઈરાદાથી પ્રભુ મોકલે છે. પ્રેઝ ગોડ. જઈને મા લોકોને મોકલ, કે જે પ્રભુએ કીધું હું કોને મોકલું, આપણે પ્રભુ માટે તૈયાર થઈએ. પ્રેઝ ગોડ. આમેન. ગોડ બ્લેસ યુ. આવો પ્રાર્થના કરીએ. આપણે આખો બંધ કરીએ. પ્રભુ આપણને મોકલે, પ્રભુ આપણને શબ્દો કહે, આપણા કાનમાં શબ્દો કહે, આપણને શુદ્ધ કરે, અભિષેક કરે. જેમ લખેલું છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત ભલું કરતા ગયા, જેટલા શેતાનથી પીડા થઈને સહાય કરતા ફર્યા, કેમ કે દેવ તેની સાથે હતો. જે સુવાર્તા છે એ બોલવાની નહીં, પણ દેવનું સામર્થ સાથે એ વાતો હોય. પ્રભુ તમારા વચન ઉત્તમ છે. પ્રભુ આ સાંભળનાર દરેકને તમે મોકલો, અધિકાર સાથે મોકલો. અમે મફત આપીએ, પોતાને પ્રગટ ન કરીએ. આ પ્રભુ સુવાર્તા પ્રેમથી સમજાવીએ. તમે અમે સાથે છો માટે મારા સહાય કરીએ, બંદર મધ્ય કોણ મુક્ત કરીએ. ઓ પ્રભુ, તમારા વચનમાં ગાલમેલ ન કરીએ, શુદ્ધ અંતકરણે તમારી વાત કહીએ, તમારા તરફથી કહીએ, તમને માન આપીએ, તમારું ઓળખાણ કરાવીએ, દેવની વાત કહીએ, ખ્રિસ્તની વાત કહીએ, દેના દીકરાની વાત કહીએ, રાજ્યની વાત કહીએ, સનાતન વાત કહીએ. અમને પ્રભુ તૈયાર કરો, આ બધી વાત સમજવા સહાય કરો, પવિત્ર આત્માથી ભરપૂર કરો. પિતા ખ્રિસ્તમાં માંગુ છું, દરેકને પવિત્રમાં ભરપૂર કરો. જે સંદેશો છે, તમે જે વાત છે, અમે સાંભળી શકીએ, અમારા જે બંધન છે એમાંથી જે રીતે મુક્ત થઈએ માટે અમારી સાથે વાત કરો. એ કરવા માટે અમને પ્રેરણા આપો, એ કરવા માટે અમને દોરો. પ્રભુ તમે જેમ કે છે, જેટલા દેવના હાથમાંથી ચાલે છે તેટલા દેવના દીકરા છે. તમે ચલાવો અમને, અમને ચલાવો, ભવિત અમે ચલાવો. આ બધી વાત સમજાય અમને, અમે સ્વીકારીએ છીએ તમારા સારી વાત, ભલી વાત, આસાન લગતી વાતો. કૃપા અમને મળી છે માટે આભાર માનીએ છીએ, અને શાંતિ મળી છે, સમાધાન થયું છે માટે આભાર માનીએ છીએ. તમે કીધું છે હું આત્માને મૂકું, પવિત્ર મને મોકલીશ. અમે એના પર વિશ્વાસ કરીએ છીએ, પવિત્ર આત્મા તમારો હોકાર કરીએ છીએ, આ મંદિરમાં અંગીકાર કરીએ છીએ. અમારા મહારાજ કરો, અમારા પર સત્તા ચલાવો, અને સુવાર્તાની સત્તા સાબિત કરો. અમારા મુખમાં સાથે વાત કરો, અમારા મુખ દ્વારા વાત કરો, અમારી સાથે વાત કરો, તમારી વાતો દરેકને સંભળાવો. પ્રભુ જે વચનો ભયા છે એ સોના ફળ લાવે કહું છું, ખ્રિસ્ત પર કહું છું. આમેન. આવો પ્રભુ શિવ સાથે કરીએ. Praise God. Praise God.